નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 20 જૂન 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્યમાં ચોમાસાના આગમનને લઈને હવામાન વિભાગે કરી મોટી આગાહી। ગુજરાતને ચોમાસા માટે હજુ થોડી રાહ જોવી પડી શકે છે। હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ચોમાસું હાલ મહારાષ્ટ્રના કોકણ વિસ્તારમાં સ્થિત છે। બીજી તરફ અંબાલાલ પટેલે આગામી 26 અને 27 જૂને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે। ગુજરાતમાં બિપરજોય વાવાઝોડાની અસરથી ભલે વરસાદ પડ્યો હોય, પરંતુ ચોમાસું હજુ ચાલુ થયું નથી। ઘણા વિસ્તારોમાં ભારે તો ઘણા વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે। હવામાન વિભાગે આપેલી જાણકારી અનુસાર ગુજરાતમાં ચોમાસું 15 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં વિધિવત રીતે આગમન થઈ જતું હોય છે। સમગ્ર ગુજરાતની વાત કરીએ તો 15 થી 30 જૂન સુધીમાં મેઘો મંડાઈ શકે છે। હાલમાં જ ગુજરાતમાં બિપરજોય વાવાઝોડાને કારણે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે તારાજી સર્જી હતી, ત્યારે હવે હજુ પણ ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ નથી। બીજી બાજુ ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે। અંબાલાલ પટેલે આગામી 26 અને 27 જૂને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે। બંગાળના ઉપસાગરમાં સક્રિય થયેલ સર્ક્યુલેશનને લીધે અતિ ભારે વરસાદ પડી શકે છે। કેરળમાં 8મી જૂને ચોમાસાનો આરંભ થઈ ગયો હોવાનું હવામાન ખાતાએ જણાવ્યું હતું। જોકે આ વર્ષે કેરળમાં ચોમાસું સામાન્ય કરતાં એક અઠવાડિયું મોડું બેઠું હોવાનું હવામાન ખાતાએ કહ્યું હતું। અગાઉ હવામાન ખાતાએ જણાવ્યું હતું કે વાવાઝોડું બિપરજોય ચોમાસાની તીવ્રતા પર અસર કરી રહ્યું છે। ચોમાસું દક્ષિણ અને મધ્ય અરબી સમુદ્રના બાકીના વિસ્તારો, સંપૂર્ણ લક્ષદ્વીપ, કેરળના મોટાભાગના વિસ્તારમાં આગળ વધી રહ્યું છે। હાલ ચોમાસાની અરબી સમુદ્રની બ્રાન્ચ કેરળ, તમિલનાડુ, કર્ણાટકના કેટલાક વિસ્તારો તથા મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારો સુધી પહોંચી છે। મહારાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી 11 જૂનના રોજ જ થઈ હતી, જે બાદ ચોમાસું આગળ વધ્યું નથી। છેલ્લા 8 દિવસથી ચોમાસું કોકણ વિસ્તારમાં સ્થિર છે। 11 જૂનથી 19 જૂન સુધી ચોમાસાની પ્રગતિ થઈ નથી। હવામાન વિભાગનું કહેવું છે કે હવે એવું અનુકૂળ હવામાન સર્જાઈ રહ્યું છે કે 2 થી 3 દિવસમાં ફરી ચોમાસું આગળ વધશે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। જ્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।